નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કેરી એજ્યુકેશન યુટ્યુબ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આજનો જે ટૉપિક છે એ તમે થંબનેલમાં જોઈ શકો છો. તો આજે આપણે જોઈશું બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટી, જે જુલાઈ અને ઓગસ્ટ 2024ના જે એડમિશન હતા, બરાબર, તો તેના એડમિશન લેટર અને આઈ કાર્ડ ડાઉનલોડ થવા જઈ રહ્યા છે. તો એની વિશે આપણે સંપૂર્ણ માહિતી લઈશું. તો વિડીયોમાં છેલ્લે સુધી બને રહેજો. જો વિડીયો બનાવવા હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. તો ચાલો આપણે સ્ટેપ બાય સ્ટેપ જોઈએ એડમિશન લેટર અને આઈ કાર્ડ કેવી રીતે ડાઉનલોડ કરવું. તો પહેલાં મિત્રો આપણે જોઈશું એડમિશન લેટર, બરાબર, જે બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટી દ્વારા હાલ જે છે, બરાબર, એ જાહેર કરી દેવામાં આવ્યો છે. તો તેની વિશે થોડીક માહિતી લઈ લઈએ. તો આ રીતે આખું એડમિશન લેટર તમારું રહેશે, બરાબર. તો આ પત્રની વિગતો જેમ કે નામ, સરનામું, નોંધણી નંબર, અભ્યાસક્રમ, વિષય, અભ્યાસ કેન્દ્રનું નામ, કોડ નંબર, જાતિ કોડ, અનામત કક્ષાનો કોડ વગેરે માહિતી દર્શાવેલ છે. એટલે કે જે એડમિશન લેટર છે, બરાબર, એમાં આટલી આટલી બધી માહિતી અહીંયા તમારે દર્શાવેલી છે, અહીંયા એવું કહેવા માગે છે, બરાબર. આગળ આપણે જોઈએ તો આ પ્રવેશ સંબંધિત કામગીરી admission.info.@ બરાબર BAOU.edu.in પર સંપર્ક કરવાનો રહેશે. એટલે કે મિત્રો, તમારે કોઈ એડમિશન રિલેટેડ તમારે કોઈ પણ જાણકારી મેળવવી હોય તો તમે admission.info@BAOU.edu.in પર તમારે સંપર્ક કરવાનો રહેશે, એટલે કે મેલ કરવાનો રહેશે. અહીંયા ક્લિયરલી એવું લખેલું છે મિત્રો, આ રીતે છે, બરાબર. પરીક્ષા કેન્દ્રોને બધું અહીંયા આપી દીધેલું છે, એટલે આ રીતે તમારું જે છે એ એડમિશન લેટર રહેશે, બરાબર. છેલ્લા જે છે એ તમારી આખી જે સીટ છે, બરાબર, એ તમારી અહીંયા જોવા મળશે. હવે આપણે આઈ કાર્ડ વિશે જોઈશું. મિત્રો, હવે આપણે જોઈશું સ્ટુડન્ટ આઈડેન્ટિટી કાર્ડ, બરાબર. એટલે કે તમારું એડમિશન લેટર જ્યારે આવે છે એના બાદ તમારે જે આઈ કાર્ડ છે, બરાબર, એ આ રીતે અહીંયા જોવા તમને મળશે. તો અહીંયા બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટી, બરાબર, સ્ટુડન્ટ આઈડેન્ટિટી કાર્ડ એવું લખેલું છે. જે તમારું કોર્સ છે, હાલ જે મારો કોર્સ છે એ MSO છે, બરાબર. એનરોલમેન્ટ નંબર, તમારું નામ, એડ્રેસ, ફોન નંબર, બરાબર, એની સિવાય તમારી ડેટ ઓફ બર્થ, એડમિશન ની જે સેન્ટર છે, બરાબર, એની સિવાય તમારે જે છે એડમિશન ટર્મ, બરાબર, એક્ઝામ ટર્મ, એન્ડિંગ ટર્મ અને એન્ડિંગ ટર્મ જુલાઈ 2030, એટલે કે આ રીતે આખી ડિટેલ્સ આવી જશે. હવે તમારું જે એડમિશન લેટર છે, બરાબર, એ ડાઉનલોડ થઈ જાય અને એના બાદ તમારું જો આઈ કાર્ડ છે એ ડાઉનલોડ થઈ જાય છે, તો એક વખત તમારો આઈ કાર્ડ છે, બરાબર, ચેક કરી લેવાનું છે. અને એના બાદ તમારે એની જે કલર ઝેરોક્સ કાઢીને એનું લેમિનેશન કરાવી દેવાનું છે. કારણ કે જ્યાં સુધી તમારું ડિગ્રી પૂરી નહીં થાય, બરાબર, હાલ મારું MSO છે, તો MSOની ડિગ્રી જ્યાં સુધી કમ્પ્લીટ નહીં થાય ત્યાં સુધી આ આઈ કાર્ડ તમારે સાચવીને રાખવાનું રહેશે, બરાબર. તો આ રીતે આખી માહિતી છે. હવે એને આપણે કેવી રીતે ડાઉનલોડ કરવાનું છે એની વિશે સમજીશું. હવે જે છે મિત્રો એ તમારે ગૂગલ ક્રોમમાં આવી જવાનું છે, બરાબર. ગૂગલ ક્રોમમાં આવશો, તમારે અહીંયા સર્ચ કરવાનું રહેશે. જે સર્ચ તમારે રહેશે, બરાબર મિત્રો, કે શું સર્ચ કરશો, તો અહીંયા તમારે છે, બરાબર, BAOU, બરાબર, આઈ કાર્ડ, બરાબર. આ રીતે તમે સર્ચ કરશો તો એની જે લિંક છે, બરાબર, એ જોવા અહીંયા મળશે, જે અહીંયા તમને ક્લિયરલી અહીંયા જોવા મળી રહ્યું છે, બરાબર. એ હું તમને એક વખત સમજાવી દઉં છું. આ જે છે, બરાબર, અહીંયા આઈ કાર્ડ તમને જોવા મળી રહ્યું છે, એના પર તમે ક્લિક કરશો, બરાબર. તો ક્લિક કરશો એટલે જે એની ઓફિશિયલી વેબસાઇટ છે, હાલ જે છે, બરાબર મિત્રો, થોડીક પ્રોબ્લેમના લીધે રિચેટ બતાવે છે. તમે એક બે વખત ટ્રાય કરશો એટલે ઓટોમેટિકલી અહીંયા સિસ્ટમમાં આવી જશે. ટ્રાય કરીએ છીએ આપણે.
तो मित्रों जे आई कार्ड है बराबर, एना बाद जे आई कार्ड पर आप क्लिक करीशू तेरे आ टाइपन एने जो ऑफिशियली वेबसाइट है बराबर आ खुली ने आवी जैसे। तो अँ तमे जोई सको छो डॉक्टर बाबा साहेब आंबेडकर ओपन यूनिवर्सिटी, अँ तमारो रजिस्ट्रेशन नंबर बराबर, एप्लिकेशन नंबर अने डाउनलोड आई कार्ड, एटले कि तमारो जे रजिस्ट्रेशन नंबर है बराबर अँ नाखवानो रहेशे। जो ए ना होय तो जे तमारो एडमिशन लेटर है बराबर अँ नाखवानो तमारे रहेशे। हवे तमे एडमिशन लेटर है ये अँ नाखशो અને એના બાદ તમારે જે છે એ ડાઉનલોડ પર ક્લિક કરશો ત્યારે તમારું એડમિશન લેટર છે બરાબર, સોરી આઈ કાર્ડ છે એ તમારું અહીંયા ડાઉનલોડ થઈ જશે। હવે આપણે એડમિશન લેટરની પ્રોસેસ જોઈશું, તો વિડીયોમાં તમે બન્યા રહેજો। હવે મિત્રો આપણે જોઈશું બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટી એડમિશન લેટર। તો આ જે એડમિશન લેટર છે બરાબર આપણે કેવી રીતે ડાઉનલોડ કરવો એની વિશે માહિતી લઈએ, તો સ્ક્રોલ કરશો થોડું તો અહીંયા તમારો રજિસ્ટ્રેશન નંબર બરાબર અને એના બાદ તમારો એપ્લિકેશન નંબર અહીંયા બતાવશે, એટલે કે આ બેમાંથી ગમે તે એક હશે બરાબર તો ચાલશે। તમારો રજિસ્ટ્રેશન નંબર હોય તો અહીંયા નાખી દેવાનો છે, જો ના હોય તો તમારો જે એપ્લિકેશન નંબર છે એટલે કે તમે એડમિશન લેટરનું ફોર્મ ભર્યું છે તો તમારો જે અરજી નંબર છે બરાબર એ અહીંયા નાખવાનો રહેશે। હવે તે તમે નાખશો બરાબર તો અહીંયા લખેલું છે કે ડાઉનલોડ બરાબર ઈ કન્ફર્મેશન લેટર, એટલે અહીંયા તમારે ક્લિક કરવાનું રહેશે અને ક્લિક કરશો એના બાદ તમારે જે છે એ ડાઉનલોડનું ઓપ્શન આવી જશે, તો તમારું જે એડમિશન લેટર છે બરાબર ડાઉનલોડ થઈ જશે। તો મિત્રો આપણે સંપૂર્ણ માહિતી લીધી જે આઈ કાર્ડ વિશે બરાબર, આઈ કાર્ડ અને તમારું જે એડમિશન લેટર છે તેનું બરાબર। તો મિત્રો તમને ખબર ના પડે બરાબર ડાઉનલોડ કેવી રીતે કરવો કે શું કરવું બરાબર, તો એક વખત વિડીયો પ્રોપરલી જોઈ લેજો। થોડી ઘણી આ જે વેબસાઇટ છે બરાબર હાલ પૂરતી જે છે એ થોડી હેંગ મારે છે, તો એક વખત તમારે બે ત્રણ વખત ટ્રાય કરવાનું છે વેબસાઇટ પર જઈને, તો એકદમ ઇઝીલી ડાઉનલોડ થઈ જશે। થોડો ઘણો પ્રોબ્લેમ આવશે બરાબર, તો એક દિવસ પછી પણ તમે ટ્રાય કરશો તો પરફેક્ટલી તમારું ડાઉનલોડ થઈ જશે આઈ કાર્ડ અને એડમિશન લેટર। તો મિત્રો નવા વિડીયોમાં આપણે ફરી મળીએ, તો રજા આપજો, નમસ્કાર।